Hello students, good morning to all of you. Welcome back to the another session of Financial Accounting 2. In the last session we have discussed the table showing surplus capital, which is there in front of you right now. I have made the correction that we have talked about yesterday. I am talking for this step and this step number 4 and step number 5. So relative capital can be found out by using lowest step 3 into step 2. Surplus capital step 1 minus step 4. So this table is important for you to memorize. And in the beginning of each and every examples, we are going to prepare this table in this surplus capital method. Right? Repeat करिए. नाम છે યુનિટનું piecemeal distribution of cash among partners. ઓકે, એમાં આપણે બે મેથડ છે, surplus capital method and maximum loss method. Under that two methods we are starting from the first, that is surplus capital method. Okay, so capital, profit sharing ratio, capital factor, relative capital, surplus capital, અને આ બધા સ્ટેપ રિપીટ થશે. સ્ટેપ 3, 4 and 5 રિપીટ થશે એઝ સ્ટેપ 6, 7, 8. ઓકે, નાવ ઇમ્પોર્ટન્ટ વન, સ્ટેપ્સ ફોર સોલ્વિંગ ધ એક્ઝામ્પલ્સ. એક્ઝામ્પલ કેવી રીતે સોલ્વ કરવાનું એના સ્ટેપ્સ છે. જો આ સ્ટેપ્સ યાદ રહી જાય એટલે એક્ઝામ્પલ કેલ્ક્યુલેશનમાં એક પણ મિસ્ટેક નહીં થાય. ઓકે, સો લેટ અસ બિગિન વિથ ધ ફર્સ્ટ સ્ટેપ. જસ્ટ આઈ એમ રીડિંગ ઇટ આઉટ. Decide the number of columns of the statement as per given information like liabilities and number of partners after preparing the table showing surplus capital. એટલે સૌથી પહેલાં તમારે surplus capitalનું ટેબલ બનાવી નાખવાનું એઝ અ વર્કિંગ નોટ. પછી તમારે એક્ઝામ્પલ જોઈને નક્કી કરવાનું કે સ્ટેટમેન્ટમાં કોલમ્સ કેટલી થશે. બરાબર, 3 પાર્ટનર્સ મોસ્ટલી આપેલા હોય છે, તો 3 પાર્ટનરની કેપિટલની કોલમ આવશે અને પર્ટિક્યુલર્સની કોલમ આવશે, આટલી ફિક્સ છે. પછી જેટલી લાયબિલિટીઝ આપેલી હોય અકોર્ડિંગલી તમારી નંબર ઓફ કોલમ્સ છે એ ઇન્ક્રીઝ થશે. રાઈટ, તો જેટલી લાયબિલિટી આપેલી હોય ને જેટલા પાર્ટનર્સની કેપિટલ આપેલી હોય, નંબર ઓફ કોલમ્સ એટલી થશે, પ્લસ પર્ટિક્યુલર્સ તો રહેશે જ બધા એક્ઝામ્પલમાં. Now step 2, write down the given amount of all liabilities and capital in respective columns and total amount in the column of particulars. હવે તમારે જે તે લાયબિલિટી ને કેપિટલનું હેડિંગ આપ્યું કોલમનું, એમાં પછી નીચેની લાઇનમાં નેક્સ્ટ ફર્સ્ટ લાઇનમાં પર્ટિક્યુલર્સમાં તમારે લખવાનું ટોટલ અમાઉન્ટ, એટલે કે જે અમાઉન્ટ આપેલી છે એ એમાં લખવાની. રાઈટ, નેક્સ્ટ સ્ટેપ 3, રાઇટ કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ ઇન ધ કોલમ ઓફ પર્ટિક્યુલર્સ. હવે તમને કેશ આપેલા હશે અને ઇન્સ્ટોલમેન્ટ્સ આપેલા હશે. ઇન્સ્ટોલમેન્ટ્સ એટલે કે જેમ જેમ તમે અસેટ સેલ કરો એમ એમ તમને જે અમાઉન્ટ રિકવર થતી જાય, રિસીવ થતી જાય, એને તમારા ઇન્સ્ટોલમેન્ટ કહેવાશે. રાઈટ, સો કેશ તમારી પાસે ઓન હેન્ડ કેશ તો છે જ. માનો કે 20,000 ઓન હેન્ડ કેશ છે તમારી પાસે, પછી એક અસેટ સેલ કરી અને તમને 50,000 મળે છે, તો એ તમારું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ કહેવાશે. રાઈટ, સો 20,000 પ્લસ 50,000 એટલે એવું કહેવાય કે ઓન હેન્ડ તમારી પાસે કેટલા છે, 70,000 રૂપીઝ છે. હવે આ 70,000 રૂપીઝમાંથી તમારે પેમેન્ટ કરવાનું સ્ટાર્ટ કરવાનું છે. રાઈટ, બટ બિફોર દેટ સ્ટેપ નંબર 4 જોવો. Deduct reserve from the above amount of step 3. For example, reserve for dissolution expense or realization expense and reserve for bills receivables etc. હવે ડિઝોલ્યુશન એક્સપેન્સ અને રિયલાઇઝેશન એક્સપેન્સ એ શું છે, વિસર્જન ખર્ચ. તો વિસર્જન ખર્ચમાં શું શું આવે, તો કે ફર્મને લીગલ ડોક્યુમેન્ટેશન્સથી જ્યારે ફર્મ તમે ક્લોઝ કરો છો તો એની પાછળ લીગલ ફ્રેમવર્કના એક્સપેન્સ થાય. રાઈટ, અસેટ સેલ કરવા માટે તમે કોઈ બ્રોકર રાખો છો કે ન્યૂઝપેપરમાં એડ આપો છો, તો એ બધા એક્સપેન્સીસ થશે. ઇન શોર્ટ, તમારી ભાગીદારી પેઢી બંધ કરવા પાછળ તમારે વાઇન્ડિંગ અપ એક્સપેન્સીસ જેટલા થાય એને ડિઝોલ્યુશન એક્સપેન્સ કહેવાય ઓર રિયલાઇઝેશન એક્સપેન્સ કહેવાશે. હવે આ એક્સપેન્સ કેવા છે, તમારે કમ્પલસરીલી બેર કરવા જ પડે. તમારે જો પેઢી બંધ કરવી હોય તો આ એક્સપેન્સ એવા છે કે તમારે કરવા જ પડશે.
પણ જો આ એક્સપેન્સ પે કરવા માટે તમારી પાસે કેશ નહીં હોય તો આગળ જતાં પ્રોબ્લેમ થાય. એટલા માટે આપણે શું કરીએ કે જેવું કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ આપણા હેન્ડ ઉપર આવે ને એટલે તરત જ એમાંથી થોડી અમાઉન્ટ આપણે સાઈડમાં રાખી દઈશું. તો એ સાઈડમાં રાખેલી અમાઉન્ટને આપણે રિઝર્વ કહેશું. માનો કે હમણાં મેં એક્ઝામ્પલ આપ્યું 20,000 કેશ પ્લસ 50,000 ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ તો 70,000 રૂપીસ થાય. હવે અહીંયા હું અઝમ્પશન લઉં છું કે માનો કે 10,000 રૂપિયાના એક્સપેન્સ થશે તો આ 70,000માંથી હું લેસ કરી નાખું છું 10,000 અને એને નામ આપી દઉં છું રિઝર્વ ફોર ડિઝોલ્યુશન એક્સપેન્સ. એટલે હવે જ્યારે એવા કોઈ વિસર્જન ખર્ચ કરવાના થશે ત્યારે હું એ 10,000 સાઈડમાં રાખ્યા છે એમાંથી જ કરીશ. રાઈટ? સો આ ટાઈપના રિઝર્વ ડિડક્ટ કરશું. પછી બીજું રિઝર્વ છે રિઝર્વ ફોર બિલ્સ રિસીવેબલ્સ. હવે જો બિલ્સ રિસીવેબલ્સ કેવું છે કે માનો કે 3 મંથ્સનું છે. હવે આમાં કશી ગેરંટી નથી કે એ રિકવર થશે કે નહીં, એ ક્લિયર થઈ જશે કે નહીં. રાઈટ? પણ હવે તમે તમારી અસેટ તરીકે એને ટ્રીટ કરી લીધું છે અને તમે એવી ગણતરી પણ કરી લીધી છે કે એ અમાઉન્ટ તમને મળી જશે. પણ બાય ચાન્સ જો ન મળે તો શું કરો છો તમે કે જેટલી અમાઉન્ટનું બિલ હોય ને એટલી અમાઉન્ટ તમે સાઈડમાં રાખી દો છો એઝ અ રિઝર્વ. માનો કે 5,000 રૂપીસ છે તો રિઝર્વ શું ધારણાથી રાખો છો સાઈડમાં? એ ધારણાથી રાખો છો કે જો આ બિલ ક્લિયર ન થાય તો આ 5,000 રૂપીસ તમને મળવા પાત્ર નથી. રાઈટ? જે બિલ તમને મળવા પાત્ર છે, જે ફ્યુચરમાં મળનારી અમાઉન્ટ છે એ તમે અત્યારે એવું કન્સિડર કરી લીધું છે કે બધા ઇન્સ્ટોલમેન્ટમાં વારાફરતી મળવાનું છે. માનો કે 3rd ને 4th ઇન્સ્ટોલમેન્ટમાં તમે એની ગણતરી કરી લીધી છે કે બિલના 5,000 મળી જશે. પણ આજથી નક્કી નથી કે 3 મહિના પછી તમારું જે બિલ છે એ ક્લિયર થઈ જશે કે નહીં. એ બાઉન્સ પણ થાય. રાઈટ? એ ક્લિયર ન પણ થાય, ડિસઓનર બી થાય. તો એના માટે શું કરશો, તમે જે બિલની અમાઉન્ટ છે ને એ આ કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાંથી સાઈડમાં રાખી મૂકશો. એટલે એને કહેવાશે રિઝર્વ ફોર બિલ્સ રિસીવેબલ્સ. બરાબર? હવે માનો કે બિલ ક્લિયર થઈ ગયું તો એ સાઈડમાં રાખેલા પૈસા છે એ તમારે પાછા એડ કરી દેવાના જે તે ઇન્સ્ટોલમેન્ટમાં. અને માનો કે બિલ ડિસઓનર થાય છે તો એ 5,000નું કાંઈ જ કરવાનું નહીં. રાઈટ? તો આ 2 ટાઈપના રિઝર્વ તમારે ડેવલપ કરવાના, સાઈડમાં રાખવાના છે ફ્રોમ ધી અમાઉન્ટ કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ. નાવ નેક્સ્ટ સ્ટેપ નંબર 5. હવે જે વધેલી અમાઉન્ટ છે સ્ટેપ નંબર 4 પછી એ અમાઉન્ટમાંથી સૌથી પહેલાં સિક્યોર્ડ લોન પે થશે. સિક્યોર્ડ લોન એટલે કેવી લોન કે બેંક પાસેથી તમે લોન લીધી છે કાંઈ પણ તમારી અસેટ ગીરવે મૂકીને. માનો કે બિલ્ડિંગ તમે ગીરવે મૂકીને લોન લીધેલી છે તો એને સિક્યોર્ડ લોન કહેવાય. હાઇપોથિકેટેડ લોન એનું બીજું નામ છે હાઇપોથિકેટેડ લોન. એટલે કે કાંઈ પણ તમે તમારી મિલકત ગીરવે મૂકીને લોન લીધી છે. તો હવે સિક્યોર્ડ લોન છે ને સૌથી પહેલાં પૂરેપૂરી પે કરવી પડે. એની પાછળનું સિમ્પલ રીઝન એ છે કે જ્યાં સુધી એ લોન તમે પે નહીં કરો ત્યાં સુધી તમારી એ અસેટ છે એ ફ્રી નહીં થાય. એટલે કે બેંક પાસેથી તમને એના દસ્તાવેજ અને ડોક્યુમેન્ટ્સ તમને એની પાસેથી મળશે નહીં. અને જ્યાં સુધી બેંક પાસેથી એ ડોક્યુમેન્ટ્સ બધા રિસીવ નહીં થાય ત્યાં સુધી તમે એ અસેટ સેલ નહીં કરી શકો. રાઈટ? તો એ અસેટ સેલ કરવા માટે તમારે શું જરૂરી છે? સૌથી પહેલાં તમારે તમારી સિક્યોર્ડ લોન પે કરવાની જરૂર છે. તો માનો કે એવું બને કે મારું જે બિલ્ડિંગ છે એ મેં ગીરવે મૂકીને લોન લીધી છે, બાકીની મારી પાસે બીજી અસેટ છે, મશીન છે, ફર્નિચર છે. તો હું પહેલાં શું સેલ કરીશ? મશીન અને ફર્નિચર સેલ કરી એ જે અમાઉન્ટ આવે એ અમાઉન્ટમાંથી બેંક લોન પે કરી દઈશ. એટલે મારું બિલ્ડિંગના પેપર્સ છે એ મને મળી જશે અને હવે હું બિલ્ડિંગ સેલ કરી શકીશ. રાઈટ? એટલે સિક્યોર્ડ લોન પે સૌથી પહેલાં કરવાની. તમને એક્ઝામ્પલમાં કાંઈ કીધું હોય કે બેંક લોન, એની બ્રેકેટમાં લખ્યું હોય સિક્યોર્ડ, કે એવું લખ્યું હોય હાઇપોથિકેટેડ, કે એવું લખેલું હોય અગેન્સ્ટ બિલ્ડિંગ કે અગેન્સ્ટ કોઈ અસેટ, તો આવી લોનને કેવું કહેવાશે? સિક્યોર્ડ લોન કહેવાશે. ખાલી બેંક લોન લખ્યું હોય, કાંઈ ન લખેલું હોય તો એ તમારી સિક્યોર્ડ લોન કહેવાશે નહીં. બ્રેકેટમાં આવું સ્પેસિફિકેશન જરૂરી છે. કાં તો સિક્યોર્ડ, કાં તો હાઇપોથિકેટેડ અને કાં તો અગેન્સ્ટ એની અસેટ, એવું કંઈ ચોખવટ કરી હોય તો જ એ સિક્યોર્ડ લોન કહેવાશે અને તો એની ચૂકવણી સૌથી પહેલાં થશે. રાઈટ? આફ્ટર ડિડક્ટિંગ ધ રિઝર્વ્સ. એના પછી શું ચૂકતે થશે? તો કે અનસિક્યોર્ડ ઓર એક્સટર્નલ લાયબિલિટીઝ લાઇક સિમ્પલ બેંક લોન, ક્રેડિટર્સ, બેંક ઓવરડ્રાફ્ટ, બિલ્સ પેએબલ શુડ બી પેઇડ. રાઈટ? હવે
સિક્યોર્ડ લોન પે થઈ જાય પછી આ બધી લાયબિલિટીઝ પે કરવાની. ઓકે, તો ક્યારેક એવું બને કે મારી પાસે ઓન હેન્ડ અમાઉન્ટ છે એ 10,000 છે, એમાંથી મારે ક્રેડિટર્સ પે કરવાના છે 20,000ના અને બેંક લોન બી પે કરવાની છે 20,000ની. તો હવે અહીંયા સિચ્યુએશન કેવી થઈ, બંનેને ટોટલ કેટલું થાય 40,000 થાય, પણ મારી પાસે ઓન હેન્ડ અમાઉન્ટ કેટલી છે 10,000 જ છે. તો આ કેસમાં હું અહીંયા નંબરિંગ નહીં આપી શકું કે પહેલાં બેંક લોન પે કરું પછી ક્રેડિટર્સ પે કરું, ઓર પહેલાં ક્રેડિટર્સને પે કરું ને પછી બેંક લોન પે કરું. જસ્ટ બિકોઝ મારા માટે બંને એક્સટર્નલ લાયબિલિટીઝ જ છે, મારા માટે બંને બાહ્ય જવાબદારી જ છે. તો હું કોઈ એકને પહેલાં ચૂકવું ને બીજાને પછી ચૂકવું એવું કરી શકું નહીં. તો હું શું કરીશ, પે કરવાના છે 40,000, મારી પાસે અમાઉન્ટ છે ખાલી 10,000, તો હું શું કરીશ, આ 10,000 અમાઉન્ટને બંનેની આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટના રેશિયોમાં ડિસ્ટ્રીબ્યુટ કરીશ. 10,000 છે, બંનેની ચૂકવવાની બાકી રકમ કેટલી છે 20,000 20,000, બરાબર. આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ એટલે કે ચૂકવવાની બાકી રકમ. સો 20,000 એન્ડ 20,000, તો રેશિયો શું થયો 1:1 થયો, 1:1. સો 10,000ને હું બંને ભાગે એવી રીતે 1:1માં ડિસ્ટ્રીબ્યુટ કરી દઈશ, રાઈટ. તો જો એનું સ્પેસિફિકેશન મેં બ્રેકેટમાં લખ્યું છે, જોવો અહીંયા. In case of insufficient amount on hand, the liabilities are paid as per their outstanding amount ratio. બરાબર, અમાઉન્ટ ઓછી હોય ને લાયબિલિટીઝનું પેમેન્ટ વધારે હોય તો આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટના રેશિયોમાં એનું પેમેન્ટ કરી દેવાનું. ઓકે, તો સૌથી પહેલાં કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાં તમે શું કર્યું, રિઝર્વ સાઈડમાં રાખ્યા, પછી સિક્યોર્ડ લોન પે કરી, પછી અનસિક્યોર્ડ લોન પે કરશું. નેક્સ્ટ સ્ટેપ નંબર 7, ઇન્ટરનલ લાયબિલિટીઝ લાઇક પાર્ટનર્સ લોન શુડ બી પેઇડ ફર્સ્ટ. પાર્ટનરની લોન આપણે પહેલાં પે કરશું, આ બધું પે થઈ જાય પછી આંતરિક જવાબદારી પે કરશું. આંતરિક જવાબદારી એટલે પેઢીની પોતાની અંદરની જવાબદારી. તો ક્યારેક એવું બને કે પેઢીએ ધંધા માટે ભાગીદાર પાસેથી લોન લીધી હોય. સમટાઇમ્સ ઇટ મે સો હેપન દેટ ધ ફર્મ હેઝ બોરોડ ધી અમાઉન્ટ ઓફ લોન from any of the partners. So after paying that unsecured liability or external liabilities, now this internal liability should be paid before the payment of capital. ભાગીદારોની મૂડી ચૂકતે કર્યા પહેલાં તમારે આ પાર્ટનર્સની લોન જો હોય તો એ તમારે પે કરવી પડે. પાર્ટનર્સની લોન પે થઈ જાય પછી સ્ટેપ નંબર 8, then partners revised surplus capital should be paid. આપણી મેથડનું નામ જ જે છે સરપ્લસ કેપિટલ, તો સૌથી પહેલાં એ તમારે સરપ્લસ કેપિટલ પે કરવાની. તો બધી જવાબદારી ચૂકવાઈ જાય. whenever all the liabilities are paid, then firstly partners revised surplus capital should be paid. એટલે કે ઉપરના ટેબલમાં આપણો જે સ્ટેપ 8નો આન્સર છે ને એની વાત કરું છું. After the payment of that as well, now you can pay your step number 9, partners revised relative capital. એટલે કે સ્ટેપ નંબર 7માં જે અમાઉન્ટ છે એ તમારે પે કરવાની. હવે આવું શું કામ થાય છે, પહેલાં સ્ટેપ 8ની અમાઉન્ટ પે કરવાની, પછી સ્ટેપ 7ની કેમ પે કરવાની, એ બધી ડિટેલ્સ આપણે જ્યારે કેલ્ક્યુલેશન સ્ટાર્ટ કરશું ત્યારે ક્લિયર થઈ જશે. અત્યારે તમારે ખાલી આ સ્ટેપ અને સિક્વન્સ જ યાદ રાખવાના છે, બીજું કાંઈ યાદ રાખવાનું નથી. ઓલરાઇટ, નાઉ સ્ટેપ નંબર 10. After the payment of revised relative capital, the leftover or outstanding capital of partners should be paid as per their profit sharing ratio. અહીંયા paid word રહી ગયો છે, should be પછી લખી લેજો, should be paid as per profit sharing ratio. જો સૌથી પહેલાં કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાંથી રિઝર્વ ડિડક્ટ કર્યા જો હોય તો, પછી સિક્યોર્ડ લોન પે કરવાની જો હોય તો, પછી એક્સટર્નલ લાયબિલિટીઝ પે કરવાની, પછી ઇન્ટરનલ લાયબિલિટીઝ પે થશે, પછી રિવાઇઝડ સરપ્લસ કેપિટલ પે થશે, દેન રિવાઇઝડ રિલેટિવ કેપિટલ વિલ બી પેઇડ, એન્ડ દેન લાસ્ટલી whatever capital is left, that capital should be distributed among the partners as per their profit sharing ratio. Okay, જો
અહીંયા શું કીધું, રિવાઇઝડ રિલેટિવ કેપિટલ પે થઈ ગયા પછી જે પાર્ટનર્સની કેપિટલ વધે છે એ કેપિટલ કયા રેશિયોમાં વધવી જોઈએ? પ્રોફિટ શેરિંગ રેશિયોમાં હોવી જોઈએ. બરાબર. સો અહીંયા કરેક્શન નથી, અમાઉન્ટ બધું બરાબર જ લખેલું છે, તો કરેક્શન કંઈ કરતા નહીં. કેપિટલ ઓફ પાર્ટનર શુડ બી એઝ પર ધેર પ્રોફિટ શેરિંગ રેશિયો. તો આ તમારી હિન્ટ છે. સ્ટેપ નંબર 10 તમારી હિન્ટ છે કે અત્યાર સુધીનું તમારું કેલ્ક્યુલેશન કરેક્ટ છે કે નહીં. બરાબર. રિલેટિવ કેપિટલ પે થઈ ગયા પછી જે વધેલી કેપિટલ છે, લેફ્ટ ઓવર કેપિટલ છે ત્રણેય પાર્ટનરની, એ જો એમના નફા નુકસાનના પ્રમાણ પ્રમાણે આવી જાય તો એનો મતલબ એવો થયો કે ઉપરનું બધું કરેક્શન, તમારું બધું કેલ્ક્યુલેશન છે એ કરેક્ટ છે. પછી સ્ટેપ નંબર 11, હવે તમે વધેલી કેપિટલ જે છે એ પાર્ટનર્સને પ્રોફિટ શેરિંગ રેશિયોમાં ડિસ્ટ્રીબ્યુટ કરો છો. સો આઈ એમ જસ્ટ રીડિંગ ઇટ આઉટ. દેન ધ રિમેનિંગ અમાઉન્ટ ઓફ કેપિટલ શુડ બી ડિસ્ટ્રીબ્યુટેડ અમોંગ પાર્ટનર્સ એઝ પર ધેર પ્રોફિટ શેરિંગ રેશિયો. બરાબર. એન્ડ લાસ્ટ વન, આન્સર. The remaining capital which is now not possible to pay because of unavailability of cash, that is called realization loss or capital deficiency. બરાબર. તો છેલ્લે કદાચ એવું બને કે પાર્ટનર્સને કેપિટલ ચૂકવવાની હજી બાકી છે પણ ઇન્સ્ટોલમેન્ટ આપણી પાસે હવે કોઈ છે નહીં, તો ચૂકવવાની બાકી જે રહી જાય છે મૂડી, એને શું કહેવાશે? રિયલાઇઝેશન લોસ ઓર કેપિટલ ડેફિશિયન્સી. ડેફિશિયન્સી એટલે ઘટ. તો મૂડી ચૂકવવામાં કઈ ઘટ આવી? તો કે આટલી રકમ હવે ચૂકવવામાં આવશે નહીં. રાઈટ. સો દેટ ઇઝ કોલ્ડ કેપિટલ ડેફિશિયન્સી ઓર રિયલાઇઝેશન લોસ. તો હવે ક્યારેક ઊંધું પણ થાય, એટલે કે અમાઉન્ટ દેવાની છે 5000 પણ પાર્ટનર્સને છેલ્લે મળે છે 8000. બરાબર. તો 3000 રૂપીઝ જે વધારાના મળ્યા એને શું કહેવાય? પ્રોફિટ ઓન રિયલાઇઝેશન. બરાબર. કે જ્યારે જરૂર કરતાં કે પાર્ટનર્સને ચૂકવવાની હોય એના કરતાં વધારે રકમ ચૂકવો છો તો એ વધારાની રકમને શું કહેવાય? પ્રોફિટ ઓન રિયલાઇઝેશન. એન્ડ ડેફિઝિટ ઓફ અમાઉન્ટ એટલે કે ચૂકવવાની છે એના કરતાં ઓછી અમાઉન્ટ ચૂકવો છો, સો દેટ ઇઝ કોલ્ડ capital deficiency or realization loss. Important note: the adjustments related with reserve etc. should be dealt as per the instructions given in the example. જે રિઝર્વ્સના કાંઈ બી ઇન્સ્ટ્રક્શન્સ આપેલા હોય એક્ઝામ્પલમાં તો એ જ રીતે કરવાનું. બધા જ એક્ઝામ્પલમાં કમ્પલસરી નથી કે આ બંને રિઝર્વ્સ આવે. રાઈટ. અમુકમાં એક આવે, અમુકમાં બે આવે, અમુકમાં કોઈ બીજું રિઝર્વ આવે. તો જે પ્રમાણે ઇન્સ્ટ્રક્શન્સ આપી હોય એ પ્રમાણે તમારે ડીલ કરવાનું. રાઈટ. તો આ બધા સ્ટેપ્સ હતા. તો પેમેન્ટ સિક્વન્સ તમને યાદ રહી જવો જોઈએ. હું તમને અંડરલાઇન કરીને બતાવું છું. પહેલાં તો નંબર ઓફ કોલમ ડિસાઇડ કરવાની. મેં જો બોલ્ડ લેટર્સથી લખ્યું બી છે. નંબર ઓફ કોલમ્સ ડિસાઇડ કરો, પછી અમાઉન્ટ લખો, પછી કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, એમાંથી રિઝર્વ ડિડક્ટ કરો, પછી સિક્યોર્ડ લોન પે થશે, અનસિક્યોર્ડ લોન પે થશે. નેક્સ્ટ અનસિક્યોર્ડ લોન પછી ઇન્ટરનલ લાયબિલિટી પે થશે, પછી પાર્ટનર્સ રિવાઇઝડ સરપ્લસ પે થશે, પછી પાર્ટનર્સ રિવાઇઝ રિલેટિવ કેપિટલ પે થશે, પછી બાકીની જે કેપિટલ છે એ એના પ્રોફિટ શેરિંગ રેશિયોમાં આવી જવી જોઈએ અને બાકીની જે બચેલી કેપિટલ છે એ તમારે ડિસ્ટ્રીબ્યુટ કરવાની પ્રોફિટ શેરિંગ રેશિયોમાં. રાઈટ. રિમેનિંગ અમાઉન્ટ વિલ બી પેડ ઇન પ્રોફિટ શેરિંગ રેશિયો. છેલ્લો જે આન્સર છે એ કાં તો કેપિટલ ડેફિશિયન્સી આવશે અને કાં તો પ્રોફિટ ઓન રિયલાઇઝેશન. રાઈટ. સો ધીસ ઇઝ ધ સ્ટેપ્સ. નાવ પ્રોફોર્મા ઓફ સ્ટેટમેન્ટ શોઈંગ પીસમેલ ડિસ્ટ્રીબ્યુશન. જો આવું કંઈક સ્ટેટમેન્ટ બનશે, પર્ટિક્યુલર્સની કોલમ તો હશે જ, જેટલા પાર્ટનર્સ હશે એટલી કોલમ થશે અને જેટલી તમને લાયબિલિટી આપેલી હોય એટલી તમારે લખવાની. સિક્વન્સ બી એમ જ લખવાનો. પહેલાં એક્સટર્નલ લાયબિલિટી એટલે કે લોન અને બિલ્સ પેએબલ તમારી એક્સટર્નલ લાયબિલિટી કહેવાય. તો પર્ટિક્યુલર્સ પછી પહેલાં એ બે કોલમ આવશે, પછી ઇન્ટરનલ લાયબિલિટી,
એઝ લોન, પાર્ટનર્સ લોન તમારી ઇન્ટરનલ લાયબિલિટી છે, તો પછી એની કોલમ આવશે અને પછી છેલ્લે પાર્ટનર્સની કેપિટલની કોલમ. ઓકે, ક્લિયર? નાવ પાર્ટનર્સના નામની નીચે એનો પ્રોફિટ શેરિંગ રેશિયો લખવાનો છે. આફ્ટર ધીસ જે અમાઉન્ટ તમને એક્ઝામ્પલમાં આપેલી છે એ લખવાની છે અને પછી આપણું જે રિઝર્વ ને બધું છે એના બધાના ડિસ્ક્રિપ્શન છે. ઓકે, સો આ રીતે આપણે આપણું એક્ઝામ્પલ છે એ પ્રોપરલી સોલ્વ કરશું. હું તમને એક એક્ઝામ્પલ બતાવું છું અહીંયા. એક્ઝામ્પલ નંબર 1 હું તમને એક આખો PDF ફાઇલમાં લીધો જ સેન્ડ કરવાની છું વિધિન 1 or 2 days. પણ આવતીકાલના સેશનમાં આપણે જે એક્ઝામ્પલ કરશું એ અહીંયા મૂકી દીધું છે. તમે વિડીયો પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો, બરાબર? તો આપણે આ આવતીકાલના લેક્ચરમાં સ્ટાર્ટ કરશું એક્ઝામ્પલ. તો આ તમારી પાસે સ્ક્રીનશોટ લઈ લેજો અને એક બુકમાં લખી લેજો. પછી PDF ફાઇલ છે હું 1-2 દિવસમાં સેન્ડ કરી દઈશ. ઓકે, તો પાછું આજનો આખો સેશન બતાવી દઉં છું. ગઈકાલથી ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું એ તમારે પોઝ કરીને સ્ક્રીનશોટ્સ લેવા હોય તો તમે લઈ શકશો. You also can zoom in, zoom out. You also can rotate your phone screen and you also can lock the screen. See, this is the syllabus. Introduction of the unit that we have started yesterday, accounts of piecemeal distribution of cash among partners. આ પૂરેપૂરું introduction. Next is મેથડ 1 સ્ટાર્ટ થઈ, સરપ્લસ કેપિટલ મેથડ. એનું ઇન્ટ્રોડક્શન, એનો મિનિંગ અને ઇમ્પોર્ટન્ટ ટેબલ. પછી એક્ઝામ્પલ સોલ્વ કરવા માટેના સ્ટેપ્સ. સ્ટેપ નંબર 1 to 7, સ્ટેપ નંબર 8 to 12 and last proforma and example number 1. Okay, we are going to solve example in the next lecture. Thank you all.